આપણે અભ્યાસ કરશું લેક્ચર નંબર 5 ની અંદર ચેપ્ટર 2 યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ માં સ્વાધ્યાય નંબર 10 દાખલા નંબર 4 માં જોઈએ તો એક યાદચ્છિક ચલ x નું સંભાવના વિતરણ નીચે મુજબ છે પછી આપણે સંભાવના વિતરણ આપ્યું છે કે x બરાબર x ક્યાં -2 -1 0 1 અને પેલા કે x ની કિંમત આપેલી છે -2 થી 2 સુધી અને p ઓફ x એટલે કે સંભાવના આપેલી છે -2 આવી સંભાવના કેના છેદમાં 3 माइनस एक की संभावना क्या ना छेद मात्रा जीरो की संभावना क्या ना छेद मात्रा एक की संभावना बे ना छेद बे मतलब बे की संभावना 4 के नो वर्ग क्या पछि में बे जवाब आया छे पहलो अचल के की स्वीकार्य कीमत शोधो એટલે કે કેની જે કિંમત આવે એમાં સ્વીકાર્ય કિંમત કઈ છે એ આપણે ગોતવાનું હોય છે બીજો વિતરણનો મધ્યક શોધો એટલે કે મધ્યક સૂત્ર મે ઓલરેડી મૂકી રાખ્યું છે અથવા તો મે પેલા લેક્ચર થિયરી નો જે લેક્ચર હતો મધ્યક સૂત્ર આપણે જોયું કે મધ્યક μ બરાબર સિગ્મા x p ઓફ x બરોબર આ સૂત્રનો પણ આપણે ઉપયોગ કરવાનો રહેશે બીજામાં તો પહેલા આપણે અચળ k ની સ્વીકાર્ય કિંમત શોધવાની છે એટલે લખશું આપણે પહેલું અચળ k ની સ્વીકાર્ય કિંમત બરાબર પ્રશ્ન એટલે કે આપણે આ ગોતવાનું છે તો આપણે કે મળશે તો કે આપણે ખ્યાલ છે કે સંભાવનાનો કુલ સરવાળો 1 થાય આપણે લખશું કે સિગ્મા p ઓફ x આના બરાબર x એટલે કે કુલ સંભાવના સરવાળો 1 થાય કુલ સંભાવના આપણે આપણી પાસે x ની કિંમત કેટલી છે -2 થી +2 સુધી એટલે આ બધી પહેલા આપણે લખી નાખશું તો p -2 + p -1 + p 0 + p ઓફ f + p ઓફ બરાબર એટલે કે જેની કિંમત આપી છે એટલે સરળ કરી લો જવાબ કેટલો આવશે 1 તો જેની જે કિંમત છે જે કે આપણે કિંમત મૂકશું -2 ની કિંમત છે તેના છેદમાં 3 પ્લસ -1 ની કિંમત તેના છેદમાં 3 પ્લસ 0 ની કિંમત તેના છેદમાં 3 પ્લસ 1 ની કિંમત 2 પ્લસ 2 ની કિંમત 4 કે બરાબર હવે આ રીતે આપણે કિંમત આપી છે બરોબર એ આપણે મૂકી દીધો હવે આપણે અહીં લસાઅ લેવો પડશે તો બધાના છેદમાં આપણે 3 કરશું લસાઅ કારણ કે આના છેદમાં કાઈ નથી એક હોય આના છેદમાં કાઈ નથી એક તો આપણે 3 ગુણ્યા 1 એટલે 3 થશે બરોબર લસાઅ 3 લીધો હવે આ 3 કરવા માટે કેટલા ગુણ્યા તો કે કાઈ ગુણ્યું નથી તો પણ કેમ નંબર આપશો આપણે એટલે કે આયા પણ કાઈ નથી ગુણતા તો પણ કેમ ન પ્લસ આયા પણ કાઈ નથી ગુણતા તો કેમ ન પ્લસ અહીંયા 3 વડે ગુણ્યા 1 કરતા 3 કરવા માટે 3 ગુણ્યા તો આપણે ઉપર 3 ગુણવાના 3 ગુણ્યા 2 એટલે 6 કે થશે પ્લસ અહીંયા 3 કરવા માટે 3 ગુણ્યા છેદમાં તો અંશમાં 3 ગુણવાના 4 ગુણ્યા 3 એટલે 12 કેનો વર્ગ થાય એના બરાબર હવે પદને આપણે ગોઠવી દઈએ મોટી ઘાતમાં પહેલા પછી કે વાળા પર આ 3 ને ઓલી બાજુ લઈ જઈએ બધું એક સાથે કરવા માટે બરોબર તો પહેલા 12 કેનો મૂકી દેશું એમાં પ્લસ 1 વત્તા 1 એટલે 2 કે વત્તા 1 એટલે 3 કે વત્તા 6 કે 3 ને 6 9 કે એટલે 9 કે થશે આ 3 આ બધું ભાગાકારમાં છે બધે ગુણાકાર એટલે 1 ગુણ્યા 3 કરીએ એટલે 3 થશે પણ 3 ને આપણે આ બાજુ લઈએ માઇનસ થઈ જાય એટલે 12 કે નો વર્ગ પ્લસ 9 કે આ બાજુ 3 પ્લસ છે આ બાજુ એટલે માઇનસ 3 બરાબર 0 આ બધામાંથી 3 સામાન્ય નીકળે છે એટલે 3 સામાન્ય કાઢ લેશું આપણે એ વચ્ચે કેટલા 3 ચોખ્ખું 12 એટલે 4 લીધા અંદર 3 આગળ લીધા એટલે પ્લસ આમાંથી 9 માંથી 3 આગળ લીધા 3 કે 9 એટલે 3 કે થશે માઇનસ 3 આગળ લીધા 3 એક 3 કાઈ નહીં તો 1 હોય બરાબર 0 હવે 3 આ બાજુ ગુણાકાર છે આ બાજુ એટલે ભાગાકાર તો 3 ને લખવાની જરૂર નથી અથવા બહાર લખી શકો એક સ્ટેપ 3 કે માઇનસ 1 બરાબર 0 ભાગ્યા 3 હવે 0 ભાગ્યા 3 આવ્યા એટલે હવે 3 ને લખવાની જરૂર છે ખાલી આપણે 0 જ મૂકી દેશું અહીંયા તો આપણી પાસે કિંમત છે 4 કે નો વર્ગ પ્લસ 3 કે માઇનસ કે બરાબર 0 તો અહીંથી મિત્રો કાંઈ થતું નથી તો આપણે શું કરવું પડશે તો કે અવયવ પડવા પડશે તો અવયવ પડવા માટે પહેલા છે આપણે ગુણાકાર 4 કે વર્ગ થાય 4 કે વર્ગ ગુણ્યા 1 એટલે 4 કે નો વર્ગ 4 કે વર્ગ નો અવયવ પાડો કે 3 કે આવે તો 4 એ 4 અવયવ પડશે બરોબર 4 માં 1 જાય તો 3 એટલે આપણે પહેલા 4 કે નો મૂકી દેશું બરાબર છતાં અવયવ ન ખ્યાલ આવતો પહેલા એની જવાબ પહેલા છે આપણે ગુણાકાર 4 કે નો વર્ગ એને ગુણ્યા 1 કરીએ 4 કે વર્ગ થયા આ બેનો ગુણાકાર તો આને ભાગ પાડશું 3 1 3 એટલે 3 કે
અને એક એક મેનો પણ જરૂર હોય હવે આ ત્રણ એક સૂત્રનો ઉપયોગ પડ્યા આ સોરી ચાર એક ચાર ઉપયોગ પડ્યા અને ચારમાં ચાર કે માંથી એક કે બાદ કે ત્રણ કે આવશે બરોબર તો હવે ચાર કે છે ને પહેલા મોટું પદ છે આ બે તો મોટા પદને પહેલા મૂકશો એટલે ચાર કે પહેલા મૂકી દઈએ નિશાની સરી કેની નિશાની કેવી કરશું તો કે આમાંથી આપણે બાદ કરવાના આના જે નિશાની કહીએ ને એની વિરુદ્ધ નિશાની ઉપર પ્લસ કહીએ તો માઇનસ માઇનસ કહીએ તો પ્લસ તો અહીં આપણે પ્લસ કરેલી છે તો માઇનસ કે લખશું અને માઇનસ એક બરાબર ઝીરો રૂપિયા સામાન્ય કાઢો તો આપણને જરૂર નથી એટલે દૂર કરી દઈએ આગળમાં સામાન્ય ચાર કે નીકળશે તો વચ્ચે અહીં કે પ્લસ આમાંથી ચાર કે આગળ લીધા નથી એક વચ્ચે આ બે માં કઈ સરખું નથી તો શું કરશું માઇનસ એક સામાન્ય લઈ લો કાંઈ તો જે નિશાની હોય અહીંયા એ નિશાની સહી કરી લો બરોબર આ નિશાની માઇનસ આપણે આગળ લીધી ગંધ નિશાની આપણે ફેરી નાખશું તો અહીંયા કે માઇનસ એક છે તો હું થઈ જાય માઇનસ કે છે પ્લસ કે થઈ જાય પણ અહીં માઇનસ એક છે તો અહીંયા પ્લસ એક થઈ જાય બરાબર ઝીરો આ બે પણ સામાન્ય સરખા આવ્યો તેને કૌંસમાં લઈ લો કે પ્લસ વન બાકી દીધું બીજા કૌંસમાં ચાર કે માઇનસ એક આપણી સરખા કરીને કૌંસમાં લઈ લો ચાર કે માઇનસ એક બીજા કૌંસમાં આના બરાબર ઝીરો બે બરાબર ઝીરો લઈ લેવા તો કે પ્લસ એક બરાબર ઝીરો અને ચાર કે માઇનસ એક બરાબર ઝીરો તો એક ના બચો આવજો એટલે કે બરાબર આવશે માઇનસ એક અહીં આવશે ચાર કે બરાબર એક આ બધો પ્લસ અને કે બરાબર એક ના છેદમાં ચાર એટલે કે ની બે અલગ અલગ કિંમત મળી હવે આમાંથી આપણે એવું કીધેલું છે રકમ ની અંદર કે કે ની સ્વીકાર્ય કિંમત તો કે ની સ્વીકાર્ય કિંમત માઇનસ એક કે એક ના છેદમાં ચાર કઈ હશે બરોબર તો પેલા આપણે જોઈ લઈએ તો કે પેલા માઇનસ માં જે કિંમત આવી છે એની પર ધ્યાન કેન્દ્રિત કરીએ તો હવે ઈ કે ની કિંમત આપણે અહીં મૂકી અહીં માઇનસ એક મૂકો એક માં આમાં મૂકો દેવા દો નહીં આમાં મૂકો દેવા દો તો આનો તમને જે જવાબ આવે છે માન્યો કે એની જગ્યાએ આપણે માઇનસ એક મૂકીએ એટલે લખી નાખી કે કે બરાબર માઇનસ એક પી ઓફ વન માં મૂકતા એટલે કે અને પી ઓફ વન ની કિંમત કેટલી છે ટુ કે તો તેની જગ્યાએ આપણે માઇનસ એક મૂકશું બરાબર માઇનસ કે તો આનો જવાબ આવ્યો માઇનસ કે તો કોઈ પણ સંભાવના માઇનસ માં હોય કે કોઈ સંભાવના માઇનસ માં હોય શકે નહીં હંમેશા દરેક જવાબ છે પ્લસ માં જ હોય બરોબર સંભાવનાના જવાબ હંમેશા પ્લસ માં હોય કારણ કે કોઈ પણ સંભાવના 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ x લેસ ધેન ઓર ઇક્વલ ટુ n એટલે કે 0 થી 1 ની વચ્ચે સંભાવના હોય શકે આ સંભાવનાની કેવી હોય માઇનસ કે એટલે આ શક્ય નથી લખવું પડશે તેથી k બરાબર માઇનસ 1 શક્ય નથી બરોબર તો માઇનસ 1 શક્ય તો કઈ શક્ય થશે k બરાબર 1 ના છેદમાં 4 તો આપણે લખશું કે એ બરાબર એક ના છેદ માં ચાર જે સ્વીકાર્ય કિંમત અચ્છા પેલો જવાબ કમ્પ્લીટ થયો બરોબર ત્યાર પછી બીજો જવાબ બે જવાબ માટે વિતરણ નો મધ્ય અક્ષ વિતરણ નો મધ્ય બરાબર પ્રશ્ન તો મધ્ય નું સૂત્ર મૂકશું મધ્ય નું સૂત્ર ઓલરેડી મેં લખી રાખ્યું છે કે મ્યુ બરાબર સિગ્મા એક્સ ઇન્ટુ પી ઓ તો સિગ્મા એક્સ ઇન્ટુ પી ઓ એક્સ છે આપણી પાસે એક્સ છે આપણી પાસે બરોબર અને પી ઓ એક્સ ની કિંમત પી ઓ એક્સ ની કિંમત કે જે આપણી કિંમત મેળી છે એ કિંમત આપણે મૂકશું ક્લિયર આવી ગયું દોસ્તો તો પહેલા એક્સ ની કિંમત કેટલી આવી છે માઇનસ બે એને ગુણ્યા કેના સિગ્મા એની કૌંસમાં જશે કે પ્લસ માઇનસ એક એને ગુણ્યા કેના છે પ્લસ 0 એને ગુણ્યા કેના છે પ્લસ 1 એને ગુણ્યા 2 પ્લસ 2 એને ગુણ્યા 4 રેડી જો ત્યાં વિચાર ગુણાકાર કરી નાખશો એટલે માઇનસ 2 કેના છેદમાં 3 પ્લસ માઇનસ માઇનસ તેના છેદમાં 3 પ્લસ અહીં 0 થી જાય એટલે 0 એટલે ગુણાંક તો 0 થી જાય પ્લસ 2k પ્લસ 2 ગુણ્યા 4 એટલે 8k નો વર્ગ
તો માઈનસ આપણે લસાઅ લખીશ લેશોમાં 3 આના ચિહ્ન કાઈ લે કોઈ આના ચિહ્ન કાઈ લે બરોબર એટલે માઈનસ 2 કે માઈનસ કે કારણ કે એના ચિહ્નમાં 3 છે લસમાં કાઈ ગુણતા નથી એટલે 0 છે એ લખવાની જરૂર નથી બરોબર કારણ કે ગુણાકાર ભાગાકાર 0 થાય એટલે 0 આપણે કાઢી નાખશું અને 3 વડે ગુણ્યા લસમાં 3 છે તો 3 2 6 કે પ્લસ અને 3 ગણા ઉપર 3 એટલે 8 કે 24 કે નો વર્ગ તો કેવળ વાળો પર કરા લેવી 24 કે નો વર્ગ 2 ને 3 કે 6 કે માંથી 3 કે બાદ કરો તો પ્લસ 3 કે માં છે એના છેદમાં 3 આ 2 માંથી 3 સામાન્ય લેવું છે ના 3 સાથે ઉડાડવા માટે બરોબર તો આ 2 માં સામાન્ય લેવું છે 3 તો વિધેય કેટલા 3 કોમન લઈ ગયા 8 કે વર્ગ હોય તો પ્લસ 1 એના છેદમાં 3 3 3 ની ભેગા થાય તો 8 કે નો વર્ગ પ્લસ કે એના છેદમાં સોરી છેદમાં આપણે દૂર કરી દીધા છે 3 તો છેદમાં નહીં લખીએ તો કે ની કિંમત મૂકી દેશું કે ની કિંમત આપણે કેટલી મેળવી 1 ના છેદમાં 4 એટલે શું હવે કે બરાબર 1 ના છેદમાં 4 તો 5 કૌંસમાં 1 ના છેદમાં 4 એનો વર્ગ પ્લસ 1 ના છેદમાં 4 તમને થશે 8 એને કુલ 1 નો વર્ગ 4 નો વર્ગ 16 પ્લસ 1 ના છેદમાં 4 તો 8 2 16 થશે બરોબર હવે આપણે અહીં છેદનો લેખા અહીં 4 સાઈન 2 છે લસાઅ કેટલો નીકળશે 4 તો અહીં 2 વડે ગુણ્યા છેદમાં કૌંસમાં 2 વડે કરો એટલે 2 એકો 2 પ્લસ અહીં કાઈ નહીં ગુણ્યા કોઈ અંશમાં કાઈ નહીં કરવાના એટલે 1 તો 2 ને 1 થશે 3 છેદમાં 4 જે આપણો આ દાખલાનો જવાબ થશે